ગુજરાતના ચાર જિલ્લામાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ. યાત્રાધામ અંબાજીમાં ફરી રસ્તા બન્યા નદીઓ. બનાસકાંઠા, રાજકોટ અને અમરેલી જિલ્લામાં પવન સાથે વરસાદ વરસ્યો છે. યાત્રાધામ અંબાજીમાં ભારે વરસાદના કારણે માર્ગો પર પાણી વહેતા થયા છે. અમરેલીના સાવરકુંડલામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે બફારા બાદ સાવરકુંડલામાં વરસાદ પડ્યો છે. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટના જસદણના આટકોટ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આટકોટ, ચિતલિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આજના ખાસ વિડીયોમાં આપણે વાત કરવાની છે 28 સપ્ટેમ્બર અને ગુરુવારના વરસાદને લઈને. તો ખાસ વિડીયોને એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરી દેજો. ગુજરાતમાં હાલમાં કોઈ સિસ્ટમ નથી, પરંતુ હવામાં રહેલા ભેજના કારણે અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આજે બપોર બાદ બનાસકાંઠા, રાજકોટ અને અમરેલી જિલ્લામાં પવન સાથે વરસાદ વરસ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજી બાજુ યાત્રાધામ અંબાજીમાં ભારે વરસાદના કારણે માર્ગો પર પાણી વહેતા થયા છે. ત્યારે હવે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ વરસાદની આગાહી સમગ્ર સૌરાષ્ટ્રમાં છે. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મંગળવારે રાજકોટ જિલ્લામાં વરસાદ નોંધાયો હતો. નોંધનીય છે કે અગાઉ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી હતી, તેમાં સૌરાષ્ટ્રમાં હળવો વરસાદી માહોલ રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. જો તમે પણ ગુજરાતની પળેપળની અપડેટ મેળવવા માંગતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે ધ કાજલ સુવા યુટ્યુબ ચેનલ ઉપર. સર્વપ્રથમ આપણે આજે પડેલા વરસાદની જો વાત કરીએ તો અમરેલીના સાવરકુંડલામાં બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે બફારા બાદ સાવરકુંડલામાં વરસાદ પડ્યો છે. સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે રાજકોટના જસદણના આટકોટ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આટકોટ, ચિતલિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. બપોર બાદ ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. જાફરાબાદ સહિત ગ્રામ્યમાં વરસાદ છે. પવનની ગતિમાં વધારો અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ વિસ્તારના નાગેશ્રી, મીઠાપુર, દુધાળા, લોર, હેમાળ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. રાજકોટમાં પણ બપોર બાદ વરસાદ વરસ્યો. રાજકોટ જિલ્લાના જસદણ, આટકોટ સહિત વિસ્તારોમાં વરસાદ છે. જસદણ પંથકમાં, આટકોટ અને ચિતલિયામાં આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. બપોર બાદ ધોધમાર વરસાદ ખાબકતા રસ્તા પરથી પાણી વહેતા થયા હતા. લોકોને ગરમી અને ઉકળાટમાંથી રાહત મળી હતી. લાંબા વિરામ બાદ આજે વરસાદ વરસ્યો હતો. જસદણના ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. ગીર સોમનાથ જિલ્લાના છેલ્લા 3-4 દિવસથી અચાનક વાતાવરણમાં પલટો આવે છે અને મુસળધાર મેઘમહેર થાય છે, જેમાં પણ ગીર જંગલ, ઉના, કોડીનાર અને તાલાલામાં અનરાધાર વરસાદથી ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. વિડીયોમાં ખાસ ચર્ચા કરવાની છે 28 સપ્ટેમ્બરના રોજ વરસાદની આગાહી ક્યાં ક્યાં જિલ્લામાં છે અને નવી સિસ્ટમ જે છે તે ક્યારે સક્રિય થશે અને આ સિસ્ટમના લીધે ગુજરાતના ક્યા જિલ્લામાં વરસાદની સંભાવના છે, ચોમાસુ વિદાય ક્યારે લેશે તેની સંપૂર્ણ માહિતી આજના આ ખાસ વિડીયોમાં તમને આપવાની છે. પરંતુ એ પહેલા હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મહત્વના મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતા તમામ સમાચારો અને સહકારી યોજનાની તમામ માહિતી જોવા માટે ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું બિલકુલ ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ઉલ્લેખનીય છે કે ભાદરવી પૂનમના મેળાનો રંગ અંબાજીમાં જામ્યો છે.
एक बाजु अंबाजी में भादरवी पूनम नो मेड़ो उत्साहपूर्वक चाली रह्यो छे। चारे तरफ थी माई भक्तो अंबाजी ना दर्शनार्थे मोटी संख्या में उमटी पड़िया था, त्यारे मेघराजा पण अंबाजी में धड़बड़ाटी बोलावी नाखी छे। अंबाजी में हजारों पदयात्रीओना आगमन वच्चे वरसादे माजा मूकी हती। भारे पवन साथे धोधमार वरसाद खाबक्यो हतो। अचानक ज तूटी पड़ेला धोधमार वरसाद वच्चे पदयात्रीओमां अफरातफरी मची गई हती। घणा पदयात्रीओए टेन्टमां सहारो लीधो हतो। भादरवी पूनमना पांचमा दिवसे अंबाजीमां भक्तोनुं घोड़ापूर उमट्यु हतुं। त्यारे भक्तिना माहौल वच्चे अंबाजीमां वरसादनो माहौल पण जोरदार जाम्यो हतो। तो बीजी तरफ सावरकुंडला शहेरमां पण धोधमार वरसाद। भारे बफारा बाद सावरकुंडला शहेरमां धोधमार वरसाद पड्यो छे। वातावरणमां पलटो आव्यो हतो। शहेरना रिद्धि सिद्धि चोक, महुआ रोड, मार्केटिंग यार्ड विस्तार, एसटी बस स्टेन्ड विस्तार, जेसर रोड, शिवाजीनगर सहितना शहेरना विस्तारोमां वरसाद पड्यो हतो। वरसाद आवता वातावरण में ठंडक प्रसरी हती। वडियाना ढूंढिया पीपड़िया गामे मुसळधार वरसाद पड़ियो। बपोर बाद वातावरण में पलटो आवता गाजवीज साथे वरसाद पड़ियो हतो। असह्य गर्मी अने उकड़ाट थी लोको त्रस्त हता। वरसाद ने लईने हवामान विभाग की आगाही सामे आवी छे। गुजरात में भारे वरसाद की शक्यता नहीवत छे। कोई सीस्टम एक्टिव न होवाथी भारे वरसाद की शक्यता नहीं। आ कारणे गुजरात में भेजवाड़ू वातावरण अने गर्मीनो अहसास थशे। वीजळीना कड़ाका भड़ाका साथे कोई कोई जग्याए वरसादनी शक्यता छे। दक्षिण गुजरात, उत्तर गुजरात अने सौराष्ट्रमां वरसादनी शक्यता छे। कच्छमां वादळछाया वातावरण वच्चे सूकू वातावरण रहेशे। तो आगामी 5 दिवस बाद गुजरात राज्यमां वातावरण सूकू रहेशे। हाल चोमासानी विदायनी शरूआत थई गई छे। आ 5 दिवसोमां अमदावादमां सामान्य 34-36 डिग्री तापमान रहेशे। अमदावादमां भारे वरसादनी शक्यता नहीवत छे। मात्र अमदावादमां छूटाछवायो वरसाद थई शके छे। हवे 28 सप्टेम्बरनी आगाही विषे खास वात करिए तो 28मीए गुजरातना तमाम जिल्लाओ दमण अने दादरानगर हवेलीमां हळवाथी मध्यम वरसादनी आगाही छे। सौराष्ट्रना अमरेली, भावनगर, बोटाद, गीर सोमनाथ, जूनागढ़, राजकोट, सुरेन्द्रनगर, दीव अने कच्छ जिल्लामां अलग अलग स्थळोए हळवाथी मध्यम वरसादनी संभावना छे। आ उपरांत 28 सप्टेम्बरे डांग अने वलसाड़मां भारे वरसादनी आगाही छे। ज्यारे दक्षिण गुजरातमां मोटा भागना जिल्लामां थंडरस्ट्रोम एक्टिविटी थशे, साथे ज सामान्यथी मध्यम वरसादनी आगाही छे। अमदावाद अने पंचमहाल तेमज दाहोदमां 40 किलोमीटरनी झड़पे पवन फूंकाई शके छे अने सामान्यथी मध्यम वरसादनी शक्यता छे। हवामान विभागना डायरेक्टर डॉक्टर मनोरमा मोहंतीए जणाव्यु छे के देशभरमां मॉन्सून विड्रोल सिस्टम सक्रिय थई गई छे। आगामी 4 दिवस गुजरातमां सामान्यथी मध्यम वरसादनी आगाही छे। आ साथे ज अमदावाद अने गांधीनगर सहित सौराष्ट्रभरमां थंडरस्ट्रोम पण थई शके छे, जेने कारणे सामान्यथी मध्यम वरसादनी आगाही छे। अमदावादमां क्यांक छूटो छवायो वरसाद आवशे। હવે ગુજરાતમાંથી વરસાદની અંતિમ વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે। ગુજરાતમાં મેઘરાજા સૌથી પહેલા કયા વિસ્તારમાંથી લેશે વિદાય? ચોમાસાની વિદાયની પ્રક્રિયા હવે શરૂ થશે। જો કે ચોમાસું વિદાય લેવા છતાં પણ છૂટો છવાયો વરસાદ રાજ્યમાં વરસી શકે છે, કેમ કે અરબી સમુદ્રમાં તારીખ 28 સપ્ટેમ્બરે સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં વરસાદી માહોલ રહી શકે છે। ગુજરાતમાં ચોમાસું વિદાય તરફ જઈ રહ્યું છે, પરંતુ આ સાથે જ 28 સપ્ટેમ્બરના રોજ અરબી સમુદ્રમાં મજબૂત સિસ્ટમ સર્જાય તેવી શક્યતા છે, જેને કારણે અમદાવાદ સહિત સૌરાષ્ટ્રના થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની શક્યતા વધારે છે। હાલ વાતાવરણમાં વધુ ભેજના કારણે વરસાદ પડી રહ્યો છે। રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદના હળવા ઝાપટા પડી રહ્યા છે। હજુ 4 દિવસ વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે। જો કે ગુજરાત માટે સારા સમાચાર એ છે કે હવે રાજ્યમાંથી વરસાદનું જોર ઘટતું જશે। દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનથી વરસાદના વિદાયની શરૂઆત થઈ ચૂકી હોય અને રાજ્યમાં વરસાદ ઓછો થવાની શક્યતા હવે દેખાઈ રહી છે। રાજસ્થાનમાંથી 25 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમ તરફથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, એટલે ચોમાસાની રિટર્ન તરફ છે। આ તો દેશની વાત થઈ, પરંતુ ગુજરાતના કચ્છ અને બનાસકાંઠાના ભાગોમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થાય છે। ગુજરાતમાંથી 27 કે 28 તારીખે કચ્છ કે સાબરકાંઠાના અમુક ભાગોમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે।
हवामान विभागनी आगाही एवी छे कि गुजरात में हवे भारे वरसादनी शक्यता नहीवत छे। कोई सिस्टम एक्टिव न होवाथी भारे वरसादनी शक्यता नथी। आ कारणे गुजरात में भेजवाड़ू वातावरण अने गर्मीनो अहसास थशे। वीजळीना कड़ाका कोई कोई जग्याए वरसाद बनी अने वरसी सके छे। दक्षिण गुजरात, उत्तर गुजरात अने सौराष्ट्रमां वरसादनी शक्यता छे। कच्छमां वादळछाया वातावरण वच्चे सूकू वातावरण रहेशे। तो आगामी 5 दिवस बाद गुजरात राज्यमां वातावरण साव सूकू रहेशे। हाल चोमासानी विदायनी शरूआत थई गई छे। आ 5 दिवसोमां अमदावादमां सामान्य तापमान 34-36 रहेशे। अमदावादमां भारे वरसादनी शक्यता ओछी छे। मात्र अमदावादमां छूटो छवायो वरसाद थई शके छे। बीजी बाजु ऑल ओवर भारतना हवामान विभागनी आगाहीनी जो वात करिए तो विदाय लेता पहला भारतमां रौद्र स्वरूप धारण करशे चोमासु। आ विस्तारोमां गाजवीज साथे वरसादनी आगाही। भारतीय हवामान विभागे लेटेस्ट बुलेटिनमां 28 सप्टेम्बर सुधी देशना अनेक भागोमां भारेथी अति भारे वरसादनी आगाही करी छे। हवामान एजन्सीए एम पण कह्युं के दक्षिण पश्चिम मॉन्सूननी वापसीनी स्थितिओ पश्चिम राजस्थानना केटलाक भागो माटे अनुकूळ थती जोवा मळी रही छे। आ उपरांत ए पण भविष्यवाणी कराई छे के 30 सप्टेम्बरनी आजूबाजु उत्तर आंदमान सागर अने तेनी नजीक पूर्व मध्य बंगाळनी खाड़ी उपर एक ओछा दबाणनुं क्षेत्र बनवानी संभावना छे अने धीरे धीरे ते तीव्र थवानी संभावना साथे पश्चिम उत्तर पश्चिम तरफ वधवानी संभावना छे। आजना हवामानની વાત કરીએ તો પૂર્વ ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, ઉત્તરાખંડ, તામિલનાડુ, લક્ષદ્વીપ અને રાયલસીમામાં હળવો વરસાદ પડી શકે છે। પૂર્વોત્તર ભારત, સિક્કિમ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, તેલંગાણા, દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશ, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ પૂર્વ રાજસ્થાનમાં હળવાથી મધ્યમ વરસાદની વકી છે। જ્યારે મહારાષ્ટ્ર અને ઓડિશાના કેટલાક ભાગોમાં, છત્તીસગઢ અને અંદમાન તથા નિકોબાર દ્વીપ સમૂહ હળવાથી મધ્યમ વરસાદની સાથે કેટલાક સ્થળો પર ભારે વરસાદની શક્યતા છે। ભારતીય હવામાનનું અનુમાન છે કે વિદાય લેતા પહેલા રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા છે ચોમાસું। હવામાન વિભાગે યુપીના કેટલાક જિલ્લાઓમાં 30 સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતા વ્યક્ત કરી છે। સાથે એમ પણ છે કે પાકિસ્તાનથી આવી રહેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે યુપીના હવામાનમાં આ ફેરફાર જોવા મળી રહ્યો છે। વિદાય પહેલા મોન્સૂન યુપીમાં પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે। પૂર્વ યુપીના જિલ્લાઓમાં ભીષણ આંધી તોફાન સાથે આકાશમાંથી વીજળી પડવાની શક્યતા પગલે એલર્ટ જાહેર કરાયું છે। સ્કાયમેટ વેધરના રિપોર્ટ મુજબ બિહારના અલગ અલગ ભાગોમાં ઓક્ટોબરના શરૂઆતના દિવસોમાં એટલે કે 29 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર સુધી ભારે વરસાદ પડી શકે છે। અત્રે જણાવવાનું કે આ વર્ષે બિહાર સમગ્ર ચોમાસા દરમિયાન સતત વરસાદની કમી સાથે ઝઝૂમતું રહ્યું છે। હવે ખાસ વાત કરવાની છે આપણા ગુજરાત રાજ્યની। ગુજરાત રાજ્યમાં આગામી 4 દિવસ દરમિયાન કેવો રહેશે વરસાદી માહોલ? ગુજરાતમાં આગામી 4 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી છે। દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ આવશે તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી છે। હવે ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાઈ રહી છે તેમ છતાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। ગુજરાતમાંથી ચોમાસું પૂર્ણ થવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે। જોકે ચોમાસું સંપૂર્ણ પૂર્ણ થતાં હજુ કેટલાક દિવસો બાકી છે। આખરે ગુજરાતમાંથી મેઘરાજાએ વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે, જેની હવામાન વિભાગે પણ સત્તાવાર જાહેરાત કરી દીધી છે। ત્યારે મેઘરાજા જતા જતા પણ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં ધમધોકાર વરસી રહ્યા છે। તેમજ અંબાલાલ પટેલનું કહેવું છે કે મુંબઈ નજીકના ભાગમાં 30 સપ્ટેમ્બરે એક સિસ્ટમ બનવાની છે। આ સિસ્ટમ લો પ્રેશર બનશે, જેના લીધે મહારાષ્ટ્ર, મુંબઈ અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે। 30 સપ્ટેમ્બર સુધીમાં સિસ્ટમ મજબૂત થશે અને લો પ્રેશરમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થવાની શક્યતા છે। હાલ તેની ગતિવિધિ પૂર્વ ભારત તરફ રહેવાની શક્યતા રહેશે। બંગાળના ઉપસાગરમાં 3 ઓક્ટોબર આસપાસ એક સિસ્ટમ સક્રિય થશે અને 6-9 ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં મોટી હલચલ જોવા મળશે। ઓક્ટોબરની શરૂઆતમાં જ આ સિસ્ટમ જે છે તેના કારણે પૂર્વ ભાગમાં વરસાદ થશે। જોકે સપ્ટેમ્બરથી ગુજરાતના ભાગોમાંથી ચોમાસું પીછેહઠ થતું જોવા મળશે અને ગરમી વધશે। એક પછી એક સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ આવી શકે છે। 27 સપ્ટેમ્બરે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો। 15 ઓક્ટોબર સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદની શક્યતા રહેશે।
ગુજરાતમાં આ મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં હજી વરસાદી માહોલ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે। ગુજરાત પર એક સિસ્ટમ બની હોવાથી રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે। એક તરફ ચોમાસું વિદાય લેવાની તૈયારી કરી રહ્યું છે અને બીજી તરફ દેશના ઘણા વિસ્તારોમાં હાલ વરસાદ પડી રહ્યો છે। હવામાન વિભાગનું કહેવું છે કે રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થાય તે માટેની સ્થિતિ અનુકૂળ જણાઈ રહી છે। તાજેતરમાં જ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો, જે બાદ કેટલાક વિસ્તારોમાં વરસાદ હજુ પણ ચાલી રહ્યો છે। ચોમાસાનો આ છેલ્લો મહિનો છે અને સામાન્ય રીતે 17 સપ્ટેમ્બરની આસપાસથી ચોમાસું વિદાય લેવાનું શરૂ કરતું હોય છે, પરંતુ આ વર્ષે તેની વિદાય થોડી મોડી થશે। રાજસ્થાન બાદ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું હોય છે અને ત્યારબાદ દેશના અન્ય રાજ્યોમાંથી ચોમાસું વિદાય લે છે। ત્યારે મહત્વનો સવાલ એ છે કે ગુજરાતમાં હજી કેટલા દિવસ સુધી વરસાદ પડશે। ગુજરાતમાં હજી કેટલાક વિસ્તારોમાં 5 દિવસ સુધી વરસાદી માહોલ રહે તેવી સંભાવના દેખાઈ રહી છે। હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે રાજ્યમાં 30 સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતા દેખાઈ રહી છે। 25 થી 27 સપ્ટેમ્બર સુધી કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ પડે તેવી સંભાવના હતી, એટલે કે 25 અને 26 તારીખે જે છે તે સારો વરસાદ પડ્યો છે। હવે આપણે ચર્ચા જે છે તે 27 તારીખના વરસાદની કરવાની છે અને ત્યારબાદ વરસાદનું પ્રમાણ જે છે તે ક્રમશઃ ઘટવાનું શરૂ થઈ જશે। જો કે છૂટોછવાયો વરસાદ રાજ્યમાં સપ્ટેમ્બર મહિનાના અંત સુધી ચાલે તેવી શક્યતા છે। આ પહેલા ગુજરાતની પાસેથી રાજસ્થાન પરથી મજબૂત સિસ્ટમ પસાર થઈ હોવાને કારણે તાજેતરમાં જ રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો। હજી પણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની જરૂરિયાત છે અને જો હવે વરસાદ નહીં થાય તો તેની અસર આવનારા રવિ પાક પર પડે તેવી સંભાવના છે। એક તરફ ચોમાસું હવે પૂરું થવા જઈ રહ્યું છે, બંગાળની ખાડીમાં બનનારી નવી સિસ્ટમ પણ ગુજરાત તરફ આવે તેવી શક્યતા ખૂબ ઓછી છે। ત્યારે વરસાદની જ્યાં ખેંચ છે તેવા વિસ્તારોમાં સ્થિતિ કઠિન બની શકે છે। હવે ગુજરાતના કયા જિલ્લામાં આવતીકાલે જે છે તે ધોધમાર વરસાદ પડશે તેની આગાહીની વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે પૂર્વ, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધારે વરસાદ થવાની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં જ વરસાદ પડે તેવી સંભાવના છે। 25 થી 27 સપ્ટેમ્બર સુધી ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત તથા દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડે તેવી શક્યતા હતી, ત્યારે 25 થી 26 સપ્ટેમ્બર દરમિયાન વરસાદ પડ્યો છે। હવે આવતીકાલે 27 સપ્ટેમ્બરના રોજ કેવો વરસાદ પડશે તેનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, જ્યારે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર તથા સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોને બાદ કરતા બાકીના જિલ્લામાં વરસાદની શક્યતા જણાઈ રહી છે। 28 સપ્ટેમ્બર બાદ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઘટવાનું શરૂ થઈ જશે અને દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહે તેવી શક્યતા છે। કેટલાક વિસ્તારોમાં હળવો તથા કેટલાક વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે। આ મહિનાના અંત બાદ જો કોઈ નવી સિસ્ટમ સર્જાય નહીં તો રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થાય તેવી સંભાવના દેખાઈ છે। હવે મોટો સવાલ એ છે કે ચોમાસાની સત્તાવાર વિદાય ક્યારે? હવામાન વિભાગનું કહેવું છે કે પશ્ચિમ રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાંથી આજથી જ ચોમાસાની વિદાયની શરૂઆત થવાની શક્યતા છે। આ વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી વરસાદ નથી અને અહીં એન્ટીસાયક્લોનિક બની રહ્યું હોવાને કારણે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે। ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળમાંથી અને વિદાય રાજસ્થાનમાંથી થતી હોય છે। આ વર્ષે ચોમાસું તેની નિર્ધારિત તારીખ કરતાં 1 અઠવાડિયું મોડું છે। ગુજરાતમાં સૌ પ્રથમ કચ્છ, ત્યારબાદ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થતી હોય છે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સૌથી છેલ્લે ચોમાસું પૂરું થતું હોય છે। આ વર્ષે ગુજરાતમાં સરેરાશ સારો વરસાદ પડ્યો છે, પરંતુ વચ્ચે ઓગસ્ટ મહિનામાં વરસાદ ના પડતા સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં આવનારા સમયમાં સ્થિતિ કપરી બનવાની શક્યતા છે। હવે મહત્વની વાત એ છે કે સત્તાવાર રીતે ચોમાસાની પૂર્ણ થવાની જે તારીખ જે છે તે કઈ છે
અને ચોમાસું ક્યારે વિદાય લેશે? ચોમાસું વિદાય લેશે એનો અર્થ એ બિલકુલ નથી કે વરસાદ પણ જતો રહેશે, પરંતુ ચોમાસાની જે મુદત હોય છે, સમયગાળો નિશ્ચિત હોય છે, તે પૂર્ણ થવાનો છે. આમ ધીરે ધીરે ચોમાસાની વિદાયની શરૂઆત થશે, પરંતુ દેશના પશ્ચિમ ભાગમાં અરબી સમુદ્રમાં મોટી હલચલ જોવા મળશે. આ હલચલ જબરદસ્ત હશે, જેના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. 25-30 સુધીમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા જોવાઈ રહી છે. હવે એક મહત્વનો પ્રશ્ન એ છે કે અંબાલાલ પટેલ જે વાવાઝોડાની જે ચક્રવાતની આગાહી કરી રહ્યા છે, તે ચક્રવાત સર્જાવાની શરૂઆત ક્યારથી થશે? 30 સપ્ટેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. 2 ઓક્ટોબરથી 14 ઓક્ટોબર સુધીમાં હવાના હળવા દબાણથી ધીરે ધીરે ચક્રવાત સર્જાવાની શરૂઆત થશે. 4-12 ઓક્ટોબર વચ્ચે અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. ધીરે ધીરે બંગાળના ઉપસાગરમાં એક પછી એક ચક્રવાતો બનતા જશે અને તેની સીધી અસર ગુજરાતમાં દેખાશે, જેનાથી ભારે વરસાદ આવશે. હવે આ ભારે વરસાદના લીધે શહેરી વિસ્તારમાં તો નુકસાનીનો પ્રશ્ન નથી, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને આ વરસાદથી ભારે નુકસાનનો સામનો કરવો પડશે. કારણ કે હવે ખેડૂતોની મગફળી જે છે, કપાસ જે છે, તે પાકો તૈયાર થઈ ગયા છે, અને હવે જો વરસાદ થાય તો ખેડૂતોની મગફળી, કપાસ, સોયાબીન જેવા પાક છે જે, તે ધૂળધાણ થઈ શકે છે. 2018 બાદ પહેલીવાર આવા ચક્રવાતની સ્થિતિ જોવા મળશે. ઋતુ વિજ્ઞાન પ્રમાણે લગભગ 3-4 વર્ષે આવી સ્થિતિ બનતી હોય છે. અલનીનો અને લાનીનોની પણ આવી સમયાંતરે સ્થિતિ બનતી જાય છે. માત્ર એક નહીં પરંતુ 2 વાવાઝોડાની સંભાવના હાલ દેખાઈ રહી છે. આ વચ્ચે ગુજરાતમાં વાવાઝોડાની સંભાવના જે છે, એની સાથે સાથે ગુજરાતમાં વરસાદની વિદાય ક્યારે લેશે એ જાણવું જરૂરી છે. તો એની તારીખો પર નજર કરી લઈએ. દેશમાં ફરી ચોમાસું સક્રિય થયું છે. 2 મજબૂત સિસ્ટમ સર્જાઈ છે, જેના કારણે ફરીથી દેશના 60% ભાગમાં વરસાદ જોવા મળશે. આ પહેલાં બંગાળના ઉપસાગરમાં એક પછી એક ચક્રવાતો બનતા જશે અને 2 ઓક્ટોબરથી 14 ઓક્ટોબર વચ્ચે ચક્રવાત સર્જાશે. હવે સૂર્ય સાયન તુલા રાશિમાં 23મીના રોજ બપોરે 12:21 મિનિટે આવ્યો છે. દક્ષિણ ગોળાર્ધમાં આવશે અને ધીરે ધીરે સૂર્ય જે છે તે દક્ષિણ ગોળાર્ધમાં જશે અને ભારતમાં ચોમાસું વિદાય લેતું જોવા મળશે. રાજસ્થાનમાંથી 25 સપ્ટેમ્બરથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે. આમ ધીરે ધીરે ચોમાસાની વિદાયની શરૂઆત થશે, એના લીધે 23મીથી ભારે ગરમી પડતી જોવા મળી રહી છે. પરંતુ દેશના પશ્ચિમ ભાગના અરબી સમુદ્રમાં મોટી હલચલ જોવા મળી રહી છે. આ હલચલ જબરદસ્ત છે, જેના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. અને સૌરાષ્ટ્રનું માહોલ અત્યારે જે છે તે ખૂબ જ ગરમીના લીધે એકદમ ઉકળાટ ભર્યો થઈ ગયો છે. 30 સપ્ટેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતા છે. 2 ઓક્ટોબરથી 14મી ઓક્ટોબર સુધીમાં હવાના હળવા દબાણથી ધીરે ધીરે ચક્રવાત સર્જાવાની શરૂઆત થશે. 4-12 ઓક્ટોબર વચ્ચે અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. ધીરે ધીરે બંગાળના ઉપસાગરમાં એક પછી એક ચક્રવાતો બનતા જશે અને તેની અસર સીધી ગુજરાતમાં દેખાશે, જેના લીધે ગુજરાતમાં ભારે વરસાદ આવશે. 2018 બાદ પહેલીવાર આ ચક્રવાતની સ્થિતિ જોવા મળશે. ઋતુ વિજ્ઞાન પ્રમાણે લગભગ 3-4 વર્ષે આવી સ્થિતિ બનતી હોય છે. અંબાલાલ પટેલે કહ્યું કે હાલ બનાસકાંઠા અને રાજસ્થાનના સરહદના ભાગોમાં અગમચેતી રાખવાની જરૂર છે. ઓક્ટોબર માસમાં બીજી સિસ્ટમ આવશે ત્યારે ચક્રવાતનું પ્રમાણ વધશે. બંગાળના ઉપસાગરમાં બરાબરની હલચલ થશે. નવેમ્બર અને ડિસેમ્બર સુધીમાં ચક્રવાતનું પ્રમાણ રહ્યા કરશે. સપ્ટેમ્બરના અંત સુધીમાં થોડા થોડા કરીને વરસાદના વધુ ઝાપટા આવી શકે છે. ઓક્ટોબર માસમાં અરબી સમુદ્રમાં એક ચક્રવાત સર્જાશે, જેની ગતિ 150 કિલોમીટરથી પણ વધુ રહેવાની શક્યતા છે. 12 ઓક્ટોબરે તમિલનાડુ વિસ્તારમાં આ સિસ્ટમ આવવાની શક્યતા રહેશે, જેના કારણે દેશના દક્ષિણ પૂર્વીય વિસ્તારમાં ભારે પવન ફૂંકાશે. આ ચક્રવાતના પગલે ઓક્ટોબર માસના મધ્ય ભાગમાં ગુજરાતમાં વરસાદ થશે.
बीजी बंगाळनी ખાડીમાં એક નવી સિસ્ટમ બનશે અને અરબ સાગરમાં 19મી તારીખે હલચલ થવાની શક્યતા છે। આવતી 18 અને 19મી તારીખ ના રોજ બંગાળની ખાડીમાં હલચલ વધવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। 10 ઓક્ટોબર સુધી ચક્રવાત સર્જાવાની શક્યતા છે। ઓક્ટોબરમાં પહેલા અને બીજા સપ્તાહમાં ચક્રવાત આવશે। બંગાળના ઉપસાગરમાં 2-3 ચક્રવાત સર્જાશે। ડિસેમ્બર સુધી આ ચક્રવાતમાં ભારે અસર જોવા મળશે। હાલની સ્થિતિની જો વાત કરીએ તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં વરસાદનું જોર હવે ધીમે ધીમે ઘટશે, પરંતુ રાજ્યમાં વરસાદી ઝાપટા જે છે તે યથાવત રહેશે। અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં નવી વરસાદી સિસ્ટમ બનશે, જે દેશના પૂર્વીય ભાગોમાં ભારે વરસાદ લાવશે। હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે હાલ પૂરતી ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના સાવ નહીવત છે। ગુજરાતમાં વરસાદનું જોર પહેલા કરતા ઘટી ગયું છે, તેથી જ અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે। દક્ષિણ ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદ વરસી શકે છે। સૌથી વધુ વરસાદ કચ્છ અને સૌરાષ્ટ્રમાં નોંધાયો છે। વધુમાં હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો કુલ 100% વરસાદ વરસી ચૂક્યો છે। રાજ્યના મોટા ભાગના જળાશયો હાલ વરસાદી નીરથી છલકાઈ રહ્યા છે। જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે વરસાદની આગાહી સાથે સાથે જે વાવાઝોડાની આગાહી કરી છે તેની વિસ્તારથી વાત કરીએ તો આગામી સમયમાં પશ્ચિમ બંગાળમાં ઉપસાગરમાં અને અરબ સાગરમાં વાવાઝોડું આવવાની શક્યતા છે। તારીખ 30 સપ્ટેમ્બરથી બંગાળના ઉપસાગરમાં થાઈલેન્ડ બાજુ લો પ્રેશર બનશે, જે મજબૂત બનતા 2 ઓક્ટોબર સુધી અરબ સાગરમાં આવશે અને 12 ઓક્ટોબર સુધી વાવાઝોડું ભીષણ સ્વરૂપ લેશે। આ વાવાઝોડું સિવિયર સ્ટ્રોમથી એક્સ્ટ્રીમ સિવિયર સ્ટ્રોમ પણ બની શકે છે। એટલે કે આવતી 30 તારીખથી જ બંગાળના ઉપસાગરમાં થાઈલેન્ડ બાજુ લો પ્રેશર બનવાનું શરૂ થઈ જશે, આવતી 30 તારીખથી જ। અને આના પછી જે આવનારી તારીખ છે 12 તારીખ અને 2 ઓક્ટોબર, આ તારીખોમાં ભીષણ વાવાઝોડું એનું સ્વરૂપ પકડી લેશે। વર્ષ 2018માં ગુજરાતમાં ભયંકર વરસાદ બાદ વિનાશક ચક્રવાતે ભારે વિનાશ ફેર્યો હતો। સંખ્યાબંધ લોકોએ ત્યારે જાનમાલની નુકસાની પણ વેઠવાનો વારો આવ્યો હતો। આ વખતે ફરી એકવાર અંબાલાલ પટેલે કંઈક એવા જ પ્રકારની આગાહી કરી છે। ખાસ કરીને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ સમયે અરબ સાગરમાં પણ એક મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા છે, જેનો માર્ગ ઓમાન તરફ જઈ શકે તેવી શક્યતા છે। જો કે તેનો માર્ગ જે તે સમયે જાણી શકાય। બંગાળાનું ચક્રવાત પ્રતિ કલાક 150 કિમી/કની ઝડપે ફૂંકાવાની શક્યતા છે। આપણે સમજી શકીએ છીએ કે હજુ વાવાઝોડું આવતી 12 તારીખે છે, એના લીધે અત્યારથી એ કહી શકવું ખૂબ મુશ્કેલ છે કે આ વાવાઝોડું કઈ દિશા તરફ ગતિ કરશે। પરંતુ શરૂઆતમાં જેમ બિપોરજોયમાં પણ ઓમાન તરફ દિશા રહેવાની કહેવામાં આવ્યું હતું, એવી રીતે આ વાવાઝોડાનું પણ અત્યારે ઓમાન તરફ જવાનું અનુમાન છે। પરંતુ બિપોરજોયની જેમ જો તે ફરી ગુજરાત તરફ ત્રાટક્યું તો આ એક મોટો વિનાશ વેરી શકે તેવી શક્યતા છે। હવે ક્યાં ક્યાં આ વાવાઝોડાની અસર થવાની છે તે જાણવું પણ ખૂબ જરૂરી છે। આ વાવાઝોડાની અસર મધ્યપ્રદેશના ભાગોમાં થઈ ગુજરાતને પણ અસર કરશે। આ વાવાઝોડાના કારણે ગુજરાતના કેટલાક ઉત્તર પૂર્વીય ભાગોમાં થશે, જ્યારે અરબ સાગરમાં 21 સપ્ટેમ્બરથી સમુદ્રમાં હવામાન ફેરફાર થશે। આ ફેરફારને કારણે 4-12 ઓક્ટોબરમાં વાવાઝોડાની અસર શરૂ થશે। મુંબઈ અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડશે। બંગાળના ઉપસાગરમાં આવનારા વાવાઝોડાના કારણે 27, 28 અને 29 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાત દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થશે। ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે। 12-20 ઓક્ટોબરમાં બીજું ચક્રવાત બંગાળના ઉપસાગરમાં ઊભું થશે। વાવાઝોડું અને ગુજરાતના હવામાનને લઈને તમામ સમાચારો આ ચેનલ પર મૂકવામાં આવશે, તેથી ચેનલ સાથે જોડાયેલા રહેજો। તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત ભારત અને વિશ્વને લગતા તમામ મહત્ત્વના સમાચારો તેમજ સરકારી યોજનાઓ
सरकारी भर्ती तेमज कृषि एटले के एग्रीकल्चर ने लगता तमाम समाचारों मेळववा माटे हमणा द काजल सुवा गुजराती समाचार यूट्यूब चेनल ने सब्सक्राइब करवानू भूलशो नहीं, कारण के आ चेनल पर तमने मळशे गुजरात ने लगता तमाम समाचारों ए पण सचोट अने साची माहिती साथे तेमज कृषि जगत ने लगती तमाम माहिती अने पॉजिटिव स्टोरीओ मेळववा माटे खास चेनल साथे जोड़ाई रहीने चेनल ने सब्सक्राइब करवानू भूलशो नहीं। तो बस आजना वीडियो में एटलू, जल्दी ज मळीशुं एक नवा वीडियो नी साथे। त्यां सुधी जोता रहो द काजल सुवा यूट्यूब चेनल। नमस्कार।